students. I, Sakti Singh, as Parmat, lecturer, CE Department, Shivsha Government Polytechnic, welcomes you all in the video lecture series of Java programming. This video lecture is about building blocks of the language. Here the language is Java. So in this lecture, we are going to see the syllabus of Unit 2 because as we know, in earlier lectures, I have completed Unit 1, which contains the 4 lectures. From now onwards, we are going to discuss about the Unit 2. So in this lecture, we are going to discuss the syllabus of Unit 2 and primitive data types and user-defined data types. मतलब કે આ લેક્ચરની અંદર ત્રણ વસ્તુ જે સૌથી અગત્યની છે એ આપણે જોઈશું કે સિલેબસ 2 નો યુનિટ 2 નો સિલેબસ શું છે, પ્રિમિટિવ ડેટા ટાઈપ એટલે શું અને યુઝર ડિફાઇન્ડ ડેટા ટાઈપ એટલે શું. સો આપણે લેક્ચરને આગળ લઈ જઈએ એ પહેલા જોઈએ કે યુનિટ 2 નો સિલેબસ શું છે. યુનિટ 2 ની અંદર જે પહેલો કન્સેપ્ટ છે એ છે ડેટા ટાઈપ્સ, કોન્સ્ટન્ટ્સ એન્ડ વેરિયેબલ. મતલબ કે આ પોર્શનની અંદર આપણે જોઈશું કે જાવાની અંદર ડેટા ટાઈપ એટલે શું, કોન્સ્ટન્ટ એટલે શું અને વેરિયેબલ એટલે શું. બીજું જે છે એ છે સ્ટેટ ધ સ્ટેપ્સ ટુ ઇમ્પ્લિમેન્ટ પ્રોગ્રામ ફોર એરે એન્ડ સ્ટ્રિંગ હેન્ડલિંગ. મતલબ કે બીજો જે પોઈન્ટ છે એ એરે હેન્ડલિંગ અને સ્ટ્રિંગ હેન્ડલિંગ વિશે છે. મતલબ એરે રિલેટેડ ફંક્શન્સ, એના ઓપરેશન્સ ક્યાં ક્યાં છે એ બધી વસ્તુઓ જોઈશું, ટાઈપ્સ ઓફ એરે જોઈશું, સ્ટ્રિંગ્સ અને સ્ટ્રિંગ્સ ઉપર પરફોર્મ થતા ઓપરેશન્સ વિશે આપણે જોઈશું. ત્રીજો જે પોઈન્ટ છે એ છે ઓપરેટર્સ. મતલબ જાવાની અંદર કઈ કઈ ટાઈપના ઓપરેટર્સ યુઝ થાય છે. અને ચોથો જે પોઈન્ટ છે એ છે ડિસિઝન અને કંટ્રોલ સ્ટેટમેન્ટ્સ. મતલબ કે if else અને લૂપિંગ સ્ટેટમેન્ટ લાઈક while, do while, for અને ઇનબિલ્ટ સ્ટેટમેન્ટ લાઈક બ્રેક, કન્ટિન્યુ, રિટર્ન, એક્ઝિટ. તો આ જે યુનિટ છે એ બેઝિકલી ડેટા ટાઈપ, એરે, સ્ટ્રિંગ ઓપરેશન્સ, એના ઓપરેટર્સ અને ડિસિઝન એન્ડ કંટ્રોલ સ્ટેટમેન્ટ ઉપર રહેશે. તો આ લેક્ચરની અંદર આપણે આ યુનિટના પહેલા 2 પોઈન્ટ પ્રિમિટિવ ડેટા ટાઈપ્સ અને યુઝર ડિફાઇન્ડ ડેટા ટાઈપ વિશે ડિસ્કસ કરવાના છીએ. તો લેક્ચરને આગળ લઈ જઈએ. તો લેક્ચરને સ્ટાર્ટ કરીએ પહેલા એક વસ્તુ ખાસ સમજી લેવાની જરૂર છે કે ડેટા ટાઈપ એટલે શું. સો બેઝિક ડેફિનેશન કંઈક એવું કહે છે કે ઇન અ પ્રોગ્રામિંગ લેંગ્વેજ a data type or simply type is an attribute of data which tells the compiler or interpreter how the programmer intended to use the data. મતલબ આ ડેફિનેશનને આપણે સામાન્ય ભાષામાં સમજીએ તો ડેટા ટાઈપ એટલે કંઈ નહીં, તમે જે પ્રોગ્રામની અંદર ડેટા અથવા તો ફેક્ચ્યુઅલ અથવા તો રો મટીરિયલ જે યુઝ કરવાના છો એની ટાઈપ શું હશે. મતલબ કે જ્યારે આપણે પેન પેપરનો યુઝ કરીને કોઈ પણ વસ્તુ લખતા હોઈએ છીએ તો ત્યારે આપણે એને 2 વસ્તુ ઉપર ફોકસ હોય છે, કાં તો એ ન્યુમેરિકલ ડેટા હોય છે અથવા તો એ કેરેક્ટર ડેટા હોય છે. તો અહીંયા મશીનની સાથે જ્યારે આપણે કામ કરતા હોઈશું ત્યારે મશીનને પણ આપણે એ વસ્તુથી અવગત કરાવવું પડશે કે આ જે ડેટા છે એ ન્યુમેરિકલ ડેટા છે, આ જે ડેટા છે એ કેરેક્ટર ડેટા છે અથવા આ જે ડેટા છે યુઝર ડિફાઇન્ડ ડેટા છે. તો આ વસ્તુ જે છે એ તમે ડિસ્ક્રિમિનેટ કેવી રીતે કરી શકશો. ડિસ્ક્રિમિનેટ કરવા માટે દરેક પ્રોગ્રામિંગ લેંગ્વેજ પાસે પોતાની ડેટા ટાઈપ હોય છે. મતલબ એ ડેટા ટાઈપ કે એના કમ્પાઇલર અથવા ઇન્ટરપ્રેટરને ગાઈડ કરે છે કે પ્રોગ્રામર જે છે એ આ જે ડેટા છે એનો કેવી રીતે યુઝ કરવા માંગે છે. એઝ વેલ એઝ ડેટા ટાઈપ ડિફાઇન કરવાથી મશીનને ખબર પડે છે કે ભાઈ આ જે ડેટા છે, સપોઝ એ ડેટા ન્યુમેરિક હોય તો એની ઉપર એરેથમેટિક ઓપરેશન ઇઝીલી પરફોર્મ થઈ શકે. આ જો ડેટા એ સ્ટ્રિંગ હોય તો એની ઉપર કોન્કેટેનેશન અથવા તો એનો કોઈ ઇન્ડેક્સ ઉપર કયો કેરેક્ટર છે એ બધી વસ્તુઓ ફાઇન્ડ કરવી ઇઝી થઈ જાય છે. મતલબ તમે જ્યારે ડેટાને ડિફાઇન કરો છો ડેટા ટાઈપથી ત્યારે મશીનને ખબર પડી જાય શકે છે ઇઝીલી કે આ ડેટા ઉપર કઈ ટાઈપના ઓપરેશન ઇઝીલી પરફોર્મ થઈ શકશે. આ ડેટાનો મતલબ શું છે, મતલબ એનો ન્યુમેરિક ડેટા છે કે સ્ટ્રિંગ ડેટા છે, મતલબ એની એક મિનિંગફુલ ઇન્ફોર્મેશન મશીનને મળે છે. એઝ વેલ એઝ આ જે ડેટા છે એને સ્ટોર કરવા માટે કેટલી મેમરીની જરૂર પડશે અથવા તો આ જે ડેટા ટાઈપ છે એને જ્યારે મેમરીમાં સ્ટોર કરીશું તો ભાઈ કેટલી જગ્યા આપણે અલોકેટ કરવી પડશે. તો બેઝિકલી તમે જ્યારે પણ ડેટા ટાઈપનો યુઝ કરો એટલે એટલું વસ્તુ ખાસ સમજી લો કે તમે જ્યારે સાચી ડેટા ટાઈપ યુઝ કરશો
તો મશીન એની ઉપર સાચા ઓપરેશન્સ એપ્લાય કરી શકશે. મતલબ કે જો તમારે ન્યુમેરિક ડેટા યુઝ કરવો હોય અને એની સામે તમે કેરેક્ટર ડેટા ડિક્લેર કર્યો હોય તો તમે એની પર ન્યુમેરિક ઓપરેશન ક્યારેય એપ્લાય ના કરી શકો. એટલે બેઝિક વસ્તુ એ કે જ્યારે તમે કોઈ પણ પ્રોગ્રામ લખો છો ત્યારે ખાસ એક વસ્તુ યાદ રાખો કે કોઈ પણ પ્રોગ્રામ સારી રીતે લખવો હોય તો એના બે અગત્યના ભાગ છે. એક એના ડેટા અને બીજું એના ઓપરેશન્સ. હવે જો ડેટા તમે ખોટી રીતે ડિક્લેર કર્યા હશે તો પછી એની ઉપર એના ઓપરેશન્સ અપ્રોપ્રિએટ મેનરમાં એપ્લાય નહીં થઈ શકે. તો ડેટાને પ્રોપરલી તમારે ડિક્લેર કરવા માટે એની ડેટા ટાઈપ વિશે સમજવું જરૂરી છે. અને ડેટા ટાઈપ એટલે શું? તો આપણે જોયું કે ડેટા ટાઈપ એટલે કશું નહીં, ઇટ્સ અ એટ્રીબ્યુટ ઓફ ડેટા, અને જેનો યુઝ કરીને આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ છીએ કે ભાઈ આ ડેટા ઉપર કઈ ટાઈપના ઓપરેશન્સ એપ્લાય થશે, આ ડેટાનો મિનિંગ શું છે, અથવા તો આ ડેટા મેમરીમાં કેટલી જગ્યા રોકશે. હવે જોઈએ કે જાવાની અંદર બેઝિકલી બે ટાઈપના ડેટા ટાઈપ છે. પહેલી છે પ્રિમિટિવ અને બીજી છે નોન પ્રિમિટિવ. પ્રિમિટિવને ઇન્ટ્રિન્સિક કહે છે અને નોન પ્રિમિટિવને ડિરાઇવ્ડ પણ કહે છે. પ્રિમિટિવની બે ટાઈપ છે, ન્યુમેરિક અને નોન ન્યુમેરિક. ન્યુમેરિકની અગેન બે ટાઈપ, આઈધર ઇન્ટીજર અથવા તો ફ્લોટિંગ પોઈન્ટ ડેટા. અને નોન ન્યુમેરિકની બે ટાઈપ છે, કેરેક્ટર અને બુલિયન. જ્યારે નોન પ્રિમિટિવ છે એમાં તમે ક્લાસ, એરે, ઇન્ટરફેસ, ઓબ્જેક્ટ આ બધી વસ્તુઓ વિશે શીખશો. તો ખાસ યાદ રાખો, જાવા પાસે બે ટાઈપના ડેટા ટાઈપ અવેલેબલ છે, પ્રિમિટિવ, નોન પ્રિમિટિવ. પ્રિમિટિવમાં બે ટાઈપ, ન્યુમેરિક, નોન ન્યુમેરિક. ન્યુમેરિકના અગેન બે ટાઈપ, ઇન્ટીજર અને ફ્લોટિંગ પોઈન્ટ ડેટા. નોન ન્યુમેરિકના પણ બે ટાઈપ, કેરેક્ટર અને બુલિયન ડેટા. જ્યારે ડિરાઇવ્ડ છે અથવા તો નોન પ્રિમિટિવ છે એના 3 અથવા 4 ટાઈપ તમે કહી શકો છો. ઘણી બધી જગ્યાએ 3 ટાઈપ મેન્શન કર્યા હોય છે, કારણ કે ક્લાસ ક્રિએટ થશે પછી એમાંથી ઓબ્જેક્ટ પણ ક્રિએટ થઈ શકશે છે, ક્લાસ, એરે અને ઇન્ટરફેસ. So this figure shows the data types of Java. Now, primitive data types એટલે શું? So primitive type is a predefined by the language and is named by reserved keyword. મતલબ એક સિમ્પલ વસ્તુમાં સમજીએ કે ભાઈ પ્રિમિટિવ ડેટા ટાઈપ એટલે કંઈ નહીં. આ જે પ્રિમિટિવ ડેટા ટાઈપ છે એ એની જે ડેફિનેશન છે વિચ ઇઝ પ્રીડિફાઇન્ડ બાય ધ લેંગ્વેજ. એ કોઈ યુઝર એની ડેફિનેશન ડિફાઇન નથી કરતું, એ જે છે મશીનને પહેલેથી જ સમજાવી દેવામાં આવે છે કે ભાઈ ઇન્ટીજર ડેટા છે તો એ ન્યુમેરિક છે, કેરેક્ટર ડેટા છે તો એ નોન ન્યુમેરિક છે. અને એને યુઝ કરવા માટે જે વર્ડ, જેમ કે ઇન્ટીજર યુઝ કરવા માટે આઈએનટી યુઝ થાય છે, કેરેક્ટર યુઝ કરવા માટે CHAR કેર યુઝ થાય છે, તો આ બધા રિઝર્વડ કીવર્ડ છે જાવાના. મતલબ કે આ કીવર્ડનો યુઝ તમે ક્યારેય વેરિયેબલના નામ આપવા માટે નહીં કરી શકો. મતલબ કે તમે કેરેક્ટર પછી સ્પેસ આપીને લખો આઈએનટી, મતલબ મારે આઈએનટી નામનો એક વેરિયેબલ ક્રિએટ કરવો છે, તો જાવામાં એવું ના થઈ શકે, કારણ કે આઈએનટી જે છે એક રિઝર્વ કીવર્ડ છે. તો બીજો પોઈન્ટ શું કહે છે કે પ્રિમિટિવ ડેટા ટાઈપ્સ આર ધોઝ ડેટા ટાઈપ્સ whose variable can store only one value at a time. મતલબ કે પ્રિમિટિવ ડેટા ટાઈપ એવી ડેટા ટાઈપ છે કે એનો વેરિયેબલ તમે ક્રિએટ કર્યો હોય, જેમ કે ઇન્ટીજર એ, તો આ એ નામના વેરિયેબલમાં તમે એટ ટાઈમ એક જ વેલ્યુ સ્ટોર કરી શકો છો. યુ કેનોટ સ્ટોર મલ્ટિપલ વેલ્યુ એટ સેમ ટાઈમ. મતલબ આ કોઈ એરે નથી, આ એક સિમ્પલ ઇન્ટીજર એ નામનો વેરિયેબલ છે જેમાં તમે એટ ટાઈમ એક જ વેલ્યુ સ્ટોર કરી શકો છો. એટલે ખાસ યાદ રાખો, જો પ્રિમિટિવ ડેટા ટાઈપ તમે ક્રિએટ કરી હોય તો તમે એટ ટાઈમ એક જ વેલ્યુ સ્ટોર કરી શકશો. પ્રિમિટિવ ડેટા ટાઈપ સ્પેસિફાય ધ સાઇઝ એન્ડ ટાઈપ ઓફ વેરિયેબલ વેલ્યુઝ, અને એડિશનલ કોઈ એની મેથડ્સ અવેલેબલ નથી. મતલબ પ્રિમિટિવ ડેટા ટાઈપ જ્યારે પણ ડિક્લેર થાય ત્યારે પહેલેથી ફિક્સ થઈ જાય કે ભાઈ આ જે વેરિયેબલ છે એની સાઇઝ શું હશે અને એ કઈ ટાઈપનો વેરિયેબલ હશે. તો પ્રિમિટિવ ડેટા ટાઈપના ખાસ અગત્યના આ 3 પોઈન્ટ છે કે ભાઈ પ્રીડિફાઇન્ડ છે લેંગ્વેજ માટે, એના જે પ્રીડિફાઇન્ડ કીવર્ડ છે એ ક્યારે આપણે બીજા કોઈ ટાસ્ક માટે યુઝ નહીં કરી શકીએ. પ્રિમિટિવ ડેટા ટાઈપ એટ અ ટાઈમ એક જ વેલ્યુ સ્ટોર કરશે અને સાઇઝ અને ટાઈપ ઓફ વેલ્યુ વિશે ગાઈડ કરશે. હવે જાવાની અંદર 8 પ્રિમિટિવ ડેટા ટાઈપ છે. એમાં પહેલી છે બાઇટ, શોર્ટ, ઇન્ટીજર, લોંગ, ફ્લોટ, ડબલ, બુલિયન અને કેરેક્ટર. તો આ 8 ટાઈપ જે છે એને આપણે પ્રિમિટિવ ડેટા ટાઈપ કહીએ છીએ. એમાંથી બાઇટ, શોર્ટ, ઇન્ટીજર અને લોંગ જે છે
સોરી ફ્લોટ અને ડબલ, મતલબ કે 1 થી 6 જે છે એ છે ન્યુમેરિક ડેટા ટાઈપ, અને 7 અને 8 જે છે એ છે નોન ન્યુમેરિક ડેટા ટાઈપ. એમાંય તે આગળ જોઈએ કે આગળની જે 8 વસ્તુ આપણે જોઈ એમાં પણ તમે આગળ ફર્ધર એની વિશે એનાલિસિસ કરો તો એવું કહી શકો કે કન્ડિશનલ કેટેગરી માટે તમે બુલિયન યુઝ કરી શકો. મતલબ કે તમારે એવા વેરિયેબલ જોઈએ છે કે આઈધર એની વેલ્યુ ટ્રુ અને ફોલ્સ ની કન્ડિશન મુજબ કામ કરે તો તમારે એ કન્ડિશનલ કેટેગરી ડેટા ટાઈપ બુલિયન નો યુઝ કરવો જોઈએ. અથવા તમારે ક્યારે એવી રિક્વાયરમેન્ટ છે કે તમારે કોઈ ડેટામાં કેરેક્ટર સ્ટોર કરવા પડે છે તો ત્યાં તમારે કેરેક્ટર ડેટા ટાઈપ યુઝ કરવી જોઈએ. ક્યારેક જરૂર પડે કે મારે ભાઈ આ વેલ્યુ જે છે એ ક્યારેય ફ્લોટિંગ પોઈન્ટ વેલ્યુ નહીં હોય, મતલબ કે ફિક્સ એમાં વેલ્યુ છે, જેમ કે આપણે કોઈ વસ્તુ લઈએ કે સપોઝ કોઈ વાહનનો નંબર લઈએ તો વાહનનો નંબર ક્યારે આપણને ખબર છે કે પોઈન્ટમાં નહીં હોય, એટલે આપણે એને સ્ટોર કરવો હોય તો આઈધર તમે ઇન્ટીજર વેલ્યુ લઈ શકો છો ફ્લોટિંગ પોઈન્ટ, મતલબ કે કોઈને ગેટના માર્ક્સ અથવા તો કરન્સીની વેલ્યુ, તો એ બધું દર્શાવવા માટે આપણને ખબર છે કે ભાઈ આમાં ફ્લોટિંગ પોઈન્ટની જરૂર પડશે. જેમ કે ડોલરનો ભાવ છે અત્યારે 75.15 રૂપિયાની ઇક્વલ ચાલતો હોય તો 75.15 એવી વેલ્યુ યુઝ કરવા માટે મારે ખબર છે કે મારે ફ્લોટ અથવા ડબલનો યુઝ કરવો પડશે. એટલે આગળની જે 8 ટાઈપ જોઈએ એને 4 ફર્ધર કેટેગરી દેખાડી શકો છો. કન્ડિશનલ કેટેગરી તો એમાં બુલિયન, કેરેક્ટર કેટેગરી તો એમાં કેરેક્ટર, ઇન્ટીજર કેટેગરી તો એમાં 4 આવશે, બાઇટ, શોર્ટ, ઇન્ટીજર અને લોંગ. અને ફ્લોટ કેટેગરી મતલબ ફ્લોટિંગ પોઈન્ટ પ્રેસિઝનની તમારે જરૂર છે તો ફ્લોટ અને ડબલનો યુઝ કરી શકો છો. આગળ કીધું એમ કે એના જે કીવર્ડ છે તે આર રિઝર્વડ અને પ્રીડિફાઇન્ડ, અને ખાસ યાદ રાખવું કે આ બધી જ વસ્તુઓ સ્મોલમાં લખવાની છે. બુલિયન, કેર, અહીંયા જે લખ્યું છે ને બધી જ વસ્તુઓ સ્મોલ લેટરમાં લખવાની છે જ્યારે પણ તમે એને ડિફાઇન કરો ત્યારે. અને જ્યારે પણ તમે કોઈ ડેટા ટાઈપનો યુઝ કરો એટલે એટ અ ટાઈમ 3 વસ્તુઓ વિશે તમારે ખાસ જાણી લેવું કે દરેક ડેટા ટાઈપની મેમરી સાઇઝ કેટલી છે, એની ડિફોલ્ટ વેલ્યુ શું છે અને રેન્જ ઓફ વેલ્યુ કેટલી છે. મતલબ કે આપણે આગળ જોઈશું જે 8 ડેટા ટાઈપ છે એમાં 3 પોઈન્ટ હંમેશા આપણે યુઝ કરીશું કે ભાઈ એની મેમરી સાઇઝ કેટલી છે, એની ડિફોલ્ટ વેલ્યુ શું હશે અને રેન્જ ઓફ વેલ્યુ શું હશે, મતલબ એની મેક્સિમમ રેન્જ કેટલી છે અને મિનિમમ રેન્જ કેટલી છે. હવે આગળ વધીએ અને પહેલી ડેટા ટાઈપ તરફ જઈએ તો કે બાઇટ. તો બાઇટ જે છે એ 8 બીટ સાઇન્ડ ઇન્ટીજર છે. મતલબ કે બાઇટ જે છે નું નામ જ બાઇટ છે, 1 બાઇટ એટલે 8 બીટ, તો 8 બીટ સાઇન્ડ ઇન્ટીજર. હવે એની જે રેન્જ છે એની મિનિમમ વેલ્યુ છે -128 અને મેક્સિમમ વેલ્યુ છે +127. ડિફોલ્ટ વેલ્યુ મતલબ કે તમે જાવાની અંદર કોઈ બાઇટ નામનો વેરિયેબલ બાઇટ બી ક્રિએટ કરો અથવા બાઇટ એ ક્રિએટ કરો અને તમે કોઈ વેલ્યુ અસાઇન ના કરો તો બાય ડિફોલ્ટ જાવા એને 0 વેલ્યુ અસાઇન કરી દેશે. એઝ વેલ એઝ બાઇટનો જે ખાસ યુઝ છે એ લાર્જ એરે ના કટકા કરીને નાની વસ્તુઓ, મતલબ તમે જ્યારે કોઈ નેટવર્કિંગ ઉપર ડેટા સેન્ડ કરતા હોય અથવા તો સ્ટ્રીમિંગ કરતા હોય ત્યારે તમારો જે જાઇન્ટ ડેટા છે એને તમે બાઇટના ચંક્સમાં ડિવાઈડ કરીને સ્ટ્રીમ કરાવી શકો છો. એટલે બાઇટનો જે મેક્સિમમ યુઝ છે એ સ્ટ્રીમિંગ પર્પસ માટે થતો હોય છે જાવાની અંદર. એઝ વેલ એઝ તમે એને ઇન્ટીજર ડેટા તરીકે પણ યુઝ કરી શકો છો, પણ એની રેન્જ ખૂબ નાની છે, -128 થી +127 ના નંબર સુધી તમે યુઝ કરી શકો છો. હવે એક એક્ઝામ્પલ લઈએ કે આ સાઇન્ડ ઇન્ટીજરનો મતલબ શું થાય છે. સપોઝ મેં કોઈ બાઇટ a = 10 લખ્યું તો અહીંયા શું થશે તો કે આ જે 10 છે એ પોઝિટિવ છે, તો આ 8 બીટ નંબર છે અહીંયા લખ્યું છે તો તમે અહીંયા જોઈ શકો છો 1 2 3 4 5 6 7 અને 8, આ 8 બીટ મેં દેખાડેલા છે. એમાં જે પાછળના 7 બીટ છે એ નંબરને સ્ટોર કરવા માટે યુઝ થાય છે, અને આગળનો જે 1 બીટ છે એ સાઇન માટે યુઝ થાય છે. મતલબ આગળનો જે બીટ છે એને MSB કહીએ છીએ, મતલબ મોસ્ટ સિગ્નિફિકન્ટ બીટ કહીએ છીએ. જે MSB છે બાઇટનો એ છે સાઇન, અને પાછળનો જે 7 બીટનો ડેટા છે એ છે તમારો નંબર, તો 10. તો 10 નું બાઇનરી રિપ્રેઝન્ટેશન શું થશે તો કે 0001010. તો આ થઈ ગયું 10. હવે પોઝિટિવ નંબર છે તો સાઇન બીટ 0 હશે. હવે અહીંયા મેં લખ્યું છે કે if sign is equal to 0 then number is positive, મતલબ કે અહીંયા એ પોઝિટિવ 10 છે એટલે અહીંયા રિપ્રેઝન્ટેશન કંઈક આવું થશે. પણ સમજો કે કોઈ a is equal to -10 આપ્યું તો -10 આપે એટલે શું થશે, સાઇન બીટ 1 હશે, પણ પાછળ 10 નું રિપ્રેઝન્ટેશન કંઈક આ રીતે બાઇનરીમાં નહીં હોય. હંમેશા જ્યારે પણ નેગેટિવ નંબર આવે
ત્યારે મશીન એને ટુઝ કોમ્પ્લિમેન્ટના ફોર્મમાં સ્ટોર કરે છે. આ વસ્તુ ખાસ યાદ રાખવી. જ્યારે પણ નેગેટિવ નંબર આવશે એટલે ખાલી સાઇન બીટ 1 કરીને પાછળ એનું બાઇનરી ડિસ્ક્રિપ્શન નહીં મૂકી દે. ના, એવું નહીં થાય. શું કરશે? હંમેશા એ ટુઝ કોમ્પ્લિમેન્ટ ફોર્મમાં સ્ટોર કરશે. અને ટુઝ કોમ્પ્લિમેન્ટ ફોર્મમાં સ્ટોર કરશે એટલે શું થશે કે હંમેશા જ્યારે નેગેટિવ નંબર હશે એનો સાઇન બીટ હંમેશા 1 રહેશે. હવે આ ટુઝ કોમ્પ્લિમેન્ટ ફોર્મમાં સ્ટોર કરવાનું એક રીઝન એ છે કે તમે સબટ્રેક્શન પણ ઇઝીલી એડિશનથી જ હેન્ડલ કરી શકો છો. બટ આ બધી વસ્તુઓ તમે COA નામના સબ્જેક્ટની અંદર શીખ્યા છો, નોટ અ પાર્ટ ઓફ જાવા. પણ આ તો ખાલી આપણે સમજવા માટે લીધું કે ભાઈ આનું રિપ્રેઝન્ટ કેવી રીતે થશે. જ્યાં જ્યાં સાઇન ઇન્ટીજર લખ્યું હોય અને આગળ 32 બીટ લખ્યો હોય તો પહેલો બીટ સાઇનનો અને પાછળના બીટ બધા 31 બીટ નંબર માટે એવી રીતે સમજવો. અને જ્યારે પણ નેગેટિવ નંબર હોય એટલે હંમેશા ટુઝ કોમ્પ્લિમેન્ટ ફોર્મમાં સ્ટોર થશે. આ વસ્તુ જેટલા પણ ઇન્ટીજર રિલેટેડ ડેટા હશે બધે જ આ રૂલ એપ્લાય થશે. તો બાઇટ જે છે 8 બીટ -127 થી પ્લસ -128 થી +127 અને ડિફોલ્ટ વેલ્યુ 0. શોર્ટ, તો શોર્ટ જે છે એ છે 16 બીટ ઇન્ટીજર નંબર. એની મિનિમમ વેલ્યુ છે -32,768 થી એની મેક્સિમમ વેલ્યુ છે +32,767. આ જે ડેટા ટાઈપ છે એ ઇન્ટીજર ડેટા ટાઈપથી 2 ટાઈમ્સ સ્મોલર છે. અને જે બાઇટ હતી એ 4 ટાઈમ્સ સ્મોલર હતી. આની પણ ડિફોલ્ટ વેલ્યુ 0 છે. અને એનું ડિક્લેરેશન કંઈક આવી રીતે તમે કરી શકો છો, શોર્ટ એસ 5000 અથવા તો શોર્ટ આર -6000, રાઈટ. આગળ રિપ્રેઝન્ટેશન કેવી રીતે થશે એ વિશે આપણે વાત કરી કે ભાઈ એક બીટ જે છે એ સાઇન બીટ હશે અને રિમેનિંગ 15 બીટ જે છે એ નંબરને એલોકેટ થશે. અને રેન્જ અહીંયા લખેલી છે. ઇન્ટીજર છે એ ઘણી અગત્યની ડેટા ટાઈપ છે. અહીંયા જે છે એ ઇન્ટીજર 32 બીટ સાઇન ઇન્ટીજર છે. અહીંયા એની રેન્જ આપેલી છે કે ભાઈ આટલી એની રેન્જ છે, 1 2 3 ને મતલબ અરાઉન્ડ -214 કરોડ સમથિંગ થી લઈને +214 કરોડ સમથિંગ સુધીનો ડેટા, એટલે ઘણો લાર્જ ડેટા એ હેન્ડલ કરી શકે છે. ઇન્ટીજર જે છે એ ડિફોલ્ટ ડેટા ટાઈપ છે. હવે અને એની ડિફોલ્ટ વેલ્યુ 0 છે. અને એને દર્શાવવા માટે એક આ રીતના તમે એક્ઝામ્પલ જોઈ શકો છો કે આ રીતની વસ્તુનો આપણે યુઝ કરી શકીએ કે ઇન્ટીજર એ 4 લાખ ને ઇન્ટીજર બી -4 લાખ. એનું રિપ્રેઝન્ટેશન 1 બીટ અને રિમેનિંગ 31 બીટ નંબર માટે. પહેલો જે MSB છે એ એના સાઇન બીટ માટે યુઝ થશે. પણ ઇન્ટીજર છે એ ડિફોલ્ટ ડેટા ટાઈપ છે. હવે ઘણી વખત એમ થાય કે ભાઈ મારે આનાથી વધારે મોટા નંબરની જરૂર છે, ત્યારે તમે યુઝ કરી શકો છો લોંગનો. લોંગ જે છે 64 બીટ એટલે કે 8 બાઇટ નો નંબર છે. અને આ એની સાઇઝ છે. સાઇઝ કહું તો સિમ્પલી આ જે નંબર છે એ છે 2⁻63 થી લઈને 2⁻63 -1 સુધીની આ રેન્જ છે. જ્યારે બહુ મોટા નંબરની જરૂર હોય ત્યારે જ આ વસ્તુનો યુઝ કરવો જોઈએ. હવે એનું ડિક્લેરેશન ખાસ યાદ રાખો કે લોંગ એ પાછળ L લખવાનું રહેશે. એટલે મશીનને ખબર પડે કે ભાઈ આ જે ડેટા છે એ મારે લોંગ ડેટા ટાઈપ તરીકે ડિક્લેર કરવાનો છે. અને બાય ડિફોલ્ટ 0L. હવે આપણને એમ થાય કે આ બધી જ વસ્તુઓ ઇન્ટીજર ડેટા સ્ટોર કરે છે, તો આ 4 ટાઈપની ડેટા ટાઈપ શું કામ આપી? એકની એક વસ્તુ ના ચાલી શકે? હા, ચાલી શકે. પણ ઘણી બધી વખત આપણને એમ થાય કે ભાઈ આપણી ડેટાની સાઇઝ વેરી થાય છે, તો આપણે વધારે સાઇઝનો બગાડ ના કરવો હોય તો આપણે આપણા ડેટાને અનુરૂપ આઈધર બાઇટ, શોર્ટ, ઇન્ટીજર અથવા લોંગના ડેટા લઈ શકીએ. એની સિવાયનું બીજું રીઝન કે જ્યારે જાવા ઇન્ટ્રોડ્યુસ થઈ એની પહેલા ઘણી બધી લેંગ્વેજ એવી હતી કે જે 16 બીટ ઇન્ટીજર ડેટા પર ચાલતી હતી. તો એ જે બીજી પ્રોગ્રામિંગ લેંગ્વેજ સાથે જ્યારે જાવા કોમ્યુનિકેટ કરે તો જાવાનો ઇન્ટીજર ડિફોલ્ટ ડેટા ટાઈપ 32 બીટનો છે. તો ત્યારે કમ્યુનિકેશન પ્રોપર ના થઈ શકે. સો એવા ટાઈમે આપણને શોર્ટ ડેટા ટાઈપ યુઝફુલ થશે. બાઇટ માટે મેં કીધું એમ કે જ્યારે તમે નેટવર્ક પર સ્ટ્રીમિંગ કરતા હોય તો તમારો જે ડેટા છે એ બાઇટના ચંકમાં ડિવાઈડ થશે અને બાઇટ બાય બાઇટ સ્ટ્રીમ થતો હોય છે, ત્યારે બાઇટ ડેટા ટાઈપ યુઝ કરી શકાય છે. અને લોંગ જે છે જ્યારે ઘણો લાર્જર વેલ્યુ હેન્ડલ કરવાની આવે, સાયન્ટિફિક કેલ્ક્યુલેશન કરતા હોય અને લાર્જ વેલ્યુ મારે હેન્ડલ કરવી હોય ત્યારે હું લોંગનો યુઝ કરી શકું છું. હવે ફ્લોટ.
હવે ઘણી બધી વખત એવું થાય કે ભાઈ ઇન્ટીજર ડેટા નહીં, મારે ડેટા જે છે એ ફ્લોટિંગ પોઈન્ટ સાથે સ્ટોર કરવાનો આવે છે. જેમ કે મેં કીધું આગળ એક્ઝામ્પલ આપ્યું કે કરન્સી વેલ્યુ છે, તો કરન્સી વેલ્યુ છે કે 75.15 એવી કોઈ વેલ્યુ સ્ટોર કરવી છે, તો ઇન્ટીજરમાં ના થઈ શકે. એની માટે મારે શું કરવું પડે? તો એની માટે અલગ ડેટા ટાઈપ અહીંયા આપેલી છે જેનું નામ છે ફ્લોટ. એની સાઇઝ છે 32 બીટ ફ્લોટિંગ પોઈન્ટ. હવે ડિફોલ્ટ વેલ્યુ જે છે એ છે 0.0f. એફ લખવું કમ્પલસરી છે. ત્યારે પણ તમે ફ્લોટ નામનો ડેટા ટાઈપ ડિક્લેર કરો એટલે કમ્પલસરી તમારે એફ લખવું પડશે. જે જેવીએમ મશીન જેવીએમ જે છે એ પછી ગાઈડ કરશે કે ભાઈ આ ફ્લોટિંગ ટાઈપનો ડેટા ટાઈપ અવેલેબલ છે. જો તમે એફ નહીં લખો તો એ બાય ડિફોલ્ટ પછી ડબલમાં જતું રહેશે. હવે મિનિમમ વેલ્યુ જે છે એ છે 3.4e -038. એનો મતલબ સિમ્પલી આવું સમજવું કે 3.4 ગુણ્યા 10 ની -38 ઘાત, અને એની મેક્સિમમ વેલ્યુ જે છે એ છે 3.4 ઇન્ટુ 10⁻38. અને કરન્સી પ્રિસિઝન માટે ડીપલી આ યુઝ નથી થતો, એની માટે તમે ડબલ પણ લઈ શકો છો, ડબલ પ્રિસિઝનનો યુઝ કરીને. હવે ડિક્લેરેશન કંઈક આ રીતે થાય છે. હવે ફ્લોટિંગ પોઈન્ટને સ્ટોર કરવા માટે મશીનમાં બે મેથડ છે. એ સમજો કે આવો કોઈ નંબર છે 294.1. તો હવે અહીંયા તમે એમ કહી શકો કે ભાઈ ઇન્ટીજર 32 બીટ છે, તો 32 બીટ એટલે કેટલી થાય? તો કે 4 બાઇટ. 2 બાઇટ જે છે એનીમાં હું 294 સ્ટોર કરીશ, ને બીજા 2 બાઇટમાં હું આ જે રિમેનિંગ 1 છે એને સ્ટોર કરીશ. તો આ એક ફિક્સ મેથડ થઈ ગઈ કે ભાઈ આગળનો પોઈન્ટ થી પહેલાનો જે નંબર છે એ પહેલી 2 બાઇટમાં હશે, પોઈન્ટ પછીનો જે 2 નંબર છે એ બીજી 2 બાઇટમાં હશે. જો આવી કોઈ સ્ટ્રેટેજી તમે બનાવતા હોય તો આ એક ફિક્સ મેથડ થઈ ગઈ. તો અહીંયા જે છે એને કહેવાય ફિક્સ ફ્લોટિંગ પોઈન્ટ મેથડ. પણ સાયન્ટિફિક મેથડ જે છે એમાં એ છે ફ્લોટિંગ પોઈન્ટને તમે મૂવ કરાવડાવો છો. મતલબ કે આ જ વસ્તુને હું આ રીતે પણ લખી શકું કે 0.2941 મલ્ટીપ્લાય વિથ 10⁻+3. મતલબ આનું જ્યારે હું રૂપાંતરણ કરું તો એ પાછી મને આ જ વસ્તુ મળી જવાની છે 294.1. પણ અહીંયા તમે જોશો કે અહીંયા પોઈન્ટ જે છે એ 294 પછી હતો, અહીંયા જે મેં પોઈન્ટને મૂવ કરાવી દીધું છે, તો આને કહેવાય ફ્લોટિંગ પોઈન્ટ પ્રિસિઝન મેથડ. તો આનું જે રિપ્રેઝન્ટેશન છે કે ભાઈ અહીંયા 0.2941 ઇન્ટુ 10⁻3, તો આ જે 2941 છે એ તમારું મેન્ટિસા બનશે, અને +3 છે એ તમારું એક્સપોનન્ટ બનશે. મતલબ કે આ જ નંબર છે એને આ રીતે પણ લખી શકાય 2941e +3. મતલબ આ મેન્ટિસાનો પોર્શન છે અને આ એક્સપોનન્ટનો પોર્શન છે. તો આ રીતે પણ તમે એને દર્શાવી શકો છો. અને આ જે છે એ છે ફ્લોટિંગ પોઈન્ટ મેથડ. અહીંયા તમારું જે પોઈન્ટ છે પ્રિસિઝન પોઈન્ટ એ ફ્લોટ થઈ રહ્યું છે, રાઈટ? ધેટ્સ વાય ઇટ ઇઝ નોન એઝ ફ્લોટિંગ પોઈન્ટ મેથડ. નાઉ ડબલ. તો ભાઈ મારે વધારે એક્યુરેસી અને લાર્જ ડેટાને જ્યારે હેન્ડલ કરવો હોય, ફ્રેક્શનલ પોઈન્ટ વાળા ડેટાને, તો હું ડબલનો યુઝ કરી શકું છું. ડબલની જે સાઇઝ છે એ છે 64 બીટ ફ્લોટિંગ પોઈન્ટ. એની મેક્સિમમ વેલ્યુ છે 1.7e -308 થી 1.7e +308, અને એનું જે ડિફોલ્ટ વેલ્યુ છે એ 0.0d છે. ડી લખવો, ડી થી ગાઈડ થઈએ કે આ ડબલ વેલ્યુ છે. અથવા તમે આ રીતે પણ એક્ઝામ્પલમાં જે આપ્યું છે કે D1 153.9 એ રીતે પણ એને દેખાડી શકો છો. નેક્સ્ટ બુલિયન. હવે ઘણી બધી વખત એવું થાય કે ભાઈ આપણે કોઈ પ્રોગ્રામિંગની અંદર એવી પોસિબિલિટી છે કે મારે એવી જરૂર છે કે ભાઈ મારે ઘણી વખત એવું થાય કે મારે ટ્રુ, આ વેરિયેબલની વેલ્યુ ટ્રુ અને આ વેરિયેબલની વેલ્યુ ફોલ્સ છે કે નહીં એવું ચેક કરવું છે. તો અહીંયા આપણને જાવામાં ફેસિલિટી મળે છે કે બુલિયન નામના વેરિયેબલ, બુલિયન નામની ડેટા ટાઈપનો યુઝ કરીને તમે બુલિયન વેરિયેબલ ડિક્લેર કરી શકો, જેની જે સાઇઝ છે એ 1 બીટ હોય છે. આઈધર એ ટ્રુ હશે અથવા તો એ ફોલ્સ હશે. હવે એની કોઈ રેન્જ જે એવું કશું નથી, આ કોઈ ન્યુમેરિક ડેટા નથી, આ નોન ન્યુમેરિક ડેટા છે. મતલબ કે બે જ પોસિબિલિટી છે, આઈધર એ ટ્રુ હશે ડેટા અથવા તો એ ડેટા ફોલ્સ વેલ્યુ કન્ટેન કરતો હશે, ડિફોલ્ટ ફોલ્સ વેલ્યુ કન્ટેન થતી હશે. તો આ વસ્તુ જે છે તમે ઘણી બધી સી લેંગ્વેજના પ્રોગ્રામિંગમાં યુઝ કરી હશે કે જ્યારે પણ તમે કાઉન્ટર લીધું હોય ને કાઉન્ટરની વેલ્યુ આ થાય તો ભાઈ મારું ફ્લેગ બીટ ટ્રુ થઈ જવું જોઈએ, કાઉન્ટરની વેલ્યુ આવી ના હોય તો મારું ફ્લેગ બીટ ફોલ્સ રહેવું જોઈએ. તો આ રીતનું જ્યારે તમે પ્રોગ્રામિંગ કરો છો ત્યારે તમારી પોસિબિલિટી છે કે ભાઈ આ સિચ્યુએશન તો ટ્રુ અને આ સિચ્યુએશન તો ફોલ્સ. તો આ રીતના ડેટા ટાઈપની જ્યારે જરૂર પડે ત્યારે તમે બુલિયન ડેટા ટાઈપનો યુઝ કરી શકો છો. હવે કેરેક્ટર. હવે ઘણી વખત મારે નોન ન્યુમેરિક ડેટા છે જે કેરેક્ટર કહીએ છીએ, એ કેરેક્ટરને સ્ટોર કરવો હોય
તો આપણે સી લેંગ્વેજમાં આપણી પાસે આસ્કી કોડ હતા અને આસ્કી કોડની જે રેન્જ હતી એટલો ડેટા આપણે સી લેંગ્વેજની અંદર સ્ટોર કરતા હતા. સી લેંગ્વેજમાં કેરેક્ટર જે છે એ 8 બીટ ડેટા હતો, મતલબ કે તમે એની જે રેન્જ છે એ 8 બીટ એટલે કે 1 બાઇટ જેટલી હતી. અહીંયા કેરેક્ટરની સાઇઝ 16 બીટ યુનિકોડ કેરેક્ટર છે. હવે યુનિકોડ કેરેક્ટર જે છે એ તમે unicode.org કરીને એની વેબસાઇટ છે એની ઉપર જઈને તમે જોઈ શકો છો કે કેટલી બધી ટાઈપના યુનિકોડ્સ અવેલેબલ છે. યુનિકોડ્સનો જાવાની અંદર બહુ મેક્સિમમ યુઝ કરવામાં આવે છે. જાવા લગભગ બધી જ ટાઈપના યુનિકોડને સપોર્ટ કરે છે. હવે સી લેંગ્વેજમાં શું થતું હતું કે એની જે આસ્કી કોડની રેન્જ હતી એટલા જ રેન્જના વેરિયેબલ ની વેલ્યુ એ પ્રિન્ટ કરાવી શકતું હતું. હવે યુનિકોડમાં શું થશે કે આપણી જે રેન્જ છે 16 બીટ છે, તો મતલબ આઈધર બધા 0 હોય અથવા બધા 1 હોય, તો આ જે રેન્જ બને છે 0 થી 65,535 કેરેક્ટર સમાવવાની કેપેબિલિટી છે. મતલબ એ દુનિયાની ઘણી બધી ભાષાને જાવાની અંદર તમે યુઝ કરાવડાવી શકો છો, એનો યુઝ કરીને પ્રિન્ટ કરી શકો છો, રાઈટ? તો જાવાની પાસે આ એક પ્લસ પોઈન્ટ છે કે જાવા જે છે એની પાસે લાર્જ કેરેક્ટર ડેટા સેટ છે. જેમ કે હું અહીંયા લખું કેર લેટર એ. હવે અહીંયા ખાસ યાદ રાખો કે કેરેક્ટર જ્યારે પણ ડિક્લેર કરો ત્યારે તમારે એને સિંગલ કોટેશનમાં લખવાનું રહેશે. મતલબ કે આ લેટર નામનો જે વેરિયેબલ છે એમાં કેરેક્ટર એ સ્ટોર થશે. હવે આ લેટર શું દેખાડશે? તો લેટર એટલે જ્યારે સમજો કે તમે ક્યારે પણ વેરિયેબલ ડિક્લેર કરો એટલે એ મશીનમાં એક મેમરી એલોકેશન ની જગ્યાનો એડ્રેસ હશે અને આપણે સમજવા માટે એને લેટર કહીએ છીએ, રાઈટ? અને ત્યાં કઈ વેલ્યુ હશે? તો આ એ ની. હવે મશીન હંમેશા ત્યાં કોઈ વેલ્યુ સ્ટોર કરશે. એની વેલ્યુ શું હશે? તો આ 0000 થી FFFF, મતલબ આ હેક્સ કોડનો અહીંયા યુઝ થયો છે. આમાંથી જ કોઈ એક આ રેન્જની જ કોઈ એક વેલ્યુ એમાં સ્ટોર થશે. તો કેરેક્ટર ડેટા પણ જ્યારે પણ સ્ટ્રિંગ ક્રિએટ કરવાની આવશે, સ્ટ્રિંગનો ડેટાનું હેન્ડલિંગ હશે, ત્યારે આપણે કેરેક્ટર ડેટાનો મેક્સિમમ યુઝ થતા જોઈશું. હવે સમરી આગળની જે આપણે 8 વસ્તુઓ જોઈ, 8 ડેટા ટાઈપ, એમની સાઇઝ બુલિયન તો 1 બીટ, રેન્જ ટ્રુ ઓર ફોલ્સ, અને ડિફોલ્ટ એ ફોલ્સ રહેશે. બાઇટ તો આપણને ખબર 8 બીટ, -128 થી 127 0. તો આ જે ટેબલ છે એ આપણને ગાઈડ કરે છે. મતલબ કે આગળ જે આપણે બધી વસ્તુઓ જોઈ આ એની સમરી છે. ઇન એડિશન એક વસ્તુ ખાસ કે જ્યારે તમે આ બધી ડેટા ટાઈપ તો જોઈ, આ બેઝિક ડેટા ટાઈપ છે જેને પ્રિમિટિવ કહીએ છીએ, પણ એક વોઇડ કરીને પણ ડેટા ટાઈપ છે. એ ખાસ મેથડ માટે યુઝ થાય છે. જ્યારે કોઈ મેથડ કંઈ પણ વસ્તુ રિટર્ન ના કરતી હોય ત્યારે એની ડેટા ટાઈપ વોઇડ હોય છે. આ વસ્તુ મેં તમને આપણી લેબમાં પણ સમજાવી હતી, પબ્લિક સ્ટેટિક વોઇડ મેઇન. ત્યાં વોઇડનો મતલબ આપણે જોયું તો વોઇડ પણ એક રિટર્ન ટાઈપ ડેટા ટાઈપ છે, પણ એ કોની માટે યુઝ થાય છે? ડેટા માટે નહીં, મેથડ માટે યુઝ થાય છે. આ એક યાદ રાખવાનું છે આપણે. હવે આગળ વધીએ તો કે યુઝર ડિફાઇન્ડ ડેટા ટાઈપ. યુઝર ડિફાઇન્ડ ડેટા ટાઈપનો મતલબ શું થશે? તો પ્રિમિટિવ જે ડેટા હતો આ છે નોન પ્રિમિટિવ ડેટા. પ્રિમિટિવ ડેટા પ્રીડિફાઇન હોય છે, મતલબ એની જે ડેફિનેશન છે એ મશીન પાસે પહેલેથી જ અવેલેબલ છે. પણ આ છે નોન પ્રિમિટિવ ડેટા ટાઈપ. નોન પ્રિમિટિવ ડેટા ટાઈપનો મતલબ થશે they are not defined by the programming language. મતલબ they are not defined by programming language નો મતલબ થશે કે આની જે ડેફિનેશન, મતલબ કે આ ટાઈપના વેરિયેબલ અથવા તો ડેટા ક્રિએટ કરવાની જે કેપેબિલિટી છે એ પ્રોગ્રામર પાસે હશે ઇન્સ્ટેડ ઓફ પ્રોગ્રામિંગ લેંગ્વેજ. હવે જાવાની અંદર બેઝિક 3 ક્લાસ અને ઓબ્જેક્ટ, ઇન્ટરફેસ અને એરે, આ 3 એવી વસ્તુઓ છે કે જે આપણે યુઝર ડિફાઇન્ડ ડેટા ટાઈપની અંદર લઈ શકીએ છીએ. હવે ક્લાસ અને ઓબ્જેક્ટ, તો ક્લાસ અને ઓબ્જેક્ટ વિશે આપણે ઓલરેડી યુનિટ 1 માં ડિસ્કસ કર્યું કે ભાઈ ક્લાસ છે ઇટ વર્ક એઝ અ ટેમ્પલેટ ટુ ક્રિએટ અ ઓબ્જેક્ટ. અને ઓબ્જેક્ટ શું છે? તો કે ભાઈ ઓબ્જેક્ટ એ આ ટેમ્પલેટમાંથી ક્રિએટ થયેલો ઇન્સ્ટન્સ છે. મતલબ કે ક્લાસ ક્રિએટ કરો એટલે એ ક્લાસનો યુઝ કરીને તમે ઓબ્જેક્ટને ક્રિએટ કરી શકો છો. તો હવે ક્લાસ ક્રિએટ કેવી રીતે કરવો? તો અહીંયા એની સિન્ટેક્સ આપી છે કે ભાઈ ક્લાસ, ક્લાસ નેમ, આગળ તમે સ્પેસિફાયર પણ યુઝ કરી શકો છો કે પબ્લિક, પ્રોટેક્ટેડ, કંઈ પણ. પહેલા બધા વેરિયેબલ ડિક્લેર કરવાના આવશે કે ટાઈપ ઇન્સ્ટન્સ વેરિયેબલ 1 2 3, અહીંયા n સુધી લખ્યું, મતલબ આપણે જેટલા પણ વેરિયેબલ જોઈતા હોય ડિક્લેર કરી શકીએ. વેરિયેબલ ડિક્લેર થઈ જાય પછી તમારે મેથડ ડિક્લેર કરવાની છે. તો તમે 1 2 3 એવી કોઈ પણ નંબર ઓફ મેથડ ડિક્લેર કરી શકો છો. તો આ છે સિન્ટેક્સ ક્લાસ ડિક્લેર કરવાની. હવે અહીંયા ક્લાસ ટેસ્ટ, અહીંયા જોતા હો ક્લાસ, ક્લાસ નેમ, તો અહીંયા
ક્લાસ ટેસ્ટ ક્લાસનું નામ છે, પછી અહીંયા હતું ટાઈપ ઇન્સ્ટન્સ વેરિયેબલ 1, અહીંયા આપણે એક વેરિયેબલ ડિક્લેર કર્યો છે ઇન્ટીજર i12, એની ડિફોલ્ટ વેલ્યુ 12 લીધી છે, એક જ વેરિયેબલ ડિક્લેર કર્યો છે. અને પછી હતું ટાઈપ મેથડ name1 અને પેરામીટરનું લિસ્ટ. તો રિટર્ન ટાઈપ void, મેથડનું નામ ડિસ્પ્લે અને કોઈ જ પેરામીટર નથી, એની અંદર i ને પ્રિન્ટ કરાવ્યો છે. હવે આ તો એક્ઝામ્પલ થઈ ગયું ક્લાસનું. હવે ક્લાસ જ્યારે ક્રિએટ થઈ જાય તો આ ક્લાસનો યુઝ કરીને તમે ઓબ્જેક્ટ ક્રિએટ કરી શકો છો. કેવી રીતે? ક્લાસનું નામ, પછી ઓબ્જેક્ટનું નામ, પછી ન્યૂ કીવર્ડ છે, અને ફરીથી તમારા ક્લાસનું નામ અને પેરેન્થેસિસ. આ એક સ્ટાન્ડર્ડ સિન્ટેક્સ છે ઓબ્જેક્ટને ક્રિએટ કરવાની. મતલબ ક્લાસ નેમ, ઓબ્જેક્ટ નેમ ઇઝ ઇક્વલ ટુ ન્યૂ ક્લાસ નેમ અને પેરેન્થેસિસ. તો આ મેથડનો યુઝ કરીને તમે ઓબ્જેક્ટ ક્રિએટ કરી શકો છો. નેક્સ્ટ, ઇન્ટરફેસ. હવે ઇન્ટરફેસ જે છે એ કોઈ કન્સેપ્ટ નવો નથી. ઇન્ટરફેસ જે છે એ એબ્સ્ટ્રેક્શનને ફોલો કરે છે. એબ્સ્ટ્રેક્શન એટલે શું? તો તમને પહેલા યુનિટમાં વસ્તુ વિશે સમજાવ્યું હતું કે ભાઈ આપણે જે એસેન્શિયલ વસ્તુઓ છે એનો જ યુઝ કરવાનો, બાકીની એની બેકગ્રાઉન્ડ ડિટેલ વિશે કંઈ જ આપણી જાણકારી ના હોય તો ચાલે, આપણે ખાલી એસેન્શિયલ વસ્તુઓ ડિક્લેર કરી દેવાની. સો અહીંયા લખ્યું છે કે ઇટ ઇઝ અનધર વે ટુ અચીવ એબ્સ્ટ્રેક્શન, મતલબ કે આ એબ્સ્ટ્રેક્શનને અચીવ કરવાની એક બીજી મેથડ છે. અને અથવા તમે એમ પણ કહી શકો કે ઇન્ટરફેસ જે છે કમ્પ્લીટલી એબ્સ્ટ્રેક્ટ ક્લાસ છે. હવે ઇન્ટરફેસ જે છે એ ક્રિએટ કરવો હોય ટુ એક્સેસ ધ ઇન્ટરફેસ મેથડ, ઇન્ટરફેસ મસ્ટ બી ઇમ્પ્લિમેન્ટેડ. મતલબ ઇન્ટરફેસની અંદર કોઈ મેથડ બનાવી મૂકી પણ તમે એને ઇન્ટરફેસ તરીકે ક્રિએટ જ નથી કર્યો તો બીજો કોઈ ક્લાસ એનો યુઝ નહીં કરી શકે. હવે ઇન્ટરફેસ બન્યા પછી જો બીજો કોઈ ક્લાસ એને યુઝ કરવા માંગતો હોય તો એને ઇમ્પ્લિમેન્ટ્સ નામના કીવર્ડનો યુઝ થશે. આ બધી જ વસ્તુઓ આપણે આગળના યુનિટની અંદર જોવાના છીએ, એટલે અહીંયા ખાલી હું તમને એનો બેઝિક ઓવરવ્યૂ આપું છું. સો ઇમ્પ્લિમેન્ટ્સ નામનો કીવર્ડથી તમે કોઈ પણ ઇન્ટરફેસને એ ક્લાસ માટે યુઝ કરાવી શકશો. સો આ થઈ ગઈ ઇન્ટરફેસની સિન્ટેક્સ. ઇન્ટરફેસનું નામ, અને અહીંયા એના વેરિયેબલનું ડિક્લેરેશન, અહીંયા એના મેથડનું ડિક્લેરેશન. પણ અહીંયા તમે જોતા હશો કે મેથડની કોઈ બોડી નથી. એનો મતલબ શું થયો કે એબ્સ્ટ્રેક્શનમાં શું કીધું હતું કે એબ્સ્ટ્રેક્શનમાં કીધું હતું કે ખાલી બેઝિક ડિટેલ ઉપર ફોકસ રહેશે, એની બેકગ્રાઉન્ડ ડિટેલમાં એ જ હશે નથી, એનાથી આપણે કોઈ જ લેવા દેવા નથી. અહીંયા ખાલી આપણે બેઝિક ડિટેલ જ ક્રિએટ કરીશું. પછી જે ક્લાસ આ ઇન્ટરફેસને ઇમ્પ્લિમેન્ટ કરે એ ક્લાસ એ મેથડનું પોતાની રીતે ઇમ્પ્લિમેન્ટેશન કરી શકે છે. સો એક સિમ્પલ ઇન્ટરફેસ ટેસ્ટ ઇન્ટીજર i10 void display void. આ એક સિમ્પલ, આ જુઓ છો મેથડ બનાવી છે ડિસ્પ્લે. હવે એક ક્લાસ છે એને ટેમ્પરેચર ડિસ્પ્લે કરવું છે તો આ ડિસ્પ્લે મેથડનો યુઝ કરીને ટેમ્પરેચર ડિસ્પ્લેનું કોડિંગ બનાવશે. હવે કોઈ બીજો ક્લાસ છે એને રન ડિસ્પ્લે કરવા છે તો એ આ ડિસ્પ્લે મેથડનો યુઝ કરીને રન ડિસ્પ્લે કરાવશે. તો આ બધી ઇન્ટરફેસનો યુઝ કરીને તમે ઘણી બધી વસ્તુઓ ઇમ્પ્લિમેન્ટ કરાવડાવી શકો છો. ઇન્ટરફેસ જે છે બેઝિકલી સારામાં સારી રીતે કહીએ તો એબ્સ્ટ્રેક્શનને સપોર્ટ કરવા માટે યુઝ થાય છે. હવે એરે ઓલરેડી તમે સી લેંગ્વેજની અંદર શીખ્યા છો, એની ડેફિનેશન અહીંયા કંઈ ફરી નથી જવાની. એરે ઇઝ અ ડેટા સ્ટ્રક્ચર ધેટ કન્ટેન્સ અ ગ્રુપ ઓફ એલિમેન્ટ્સ ઓફ સેમ ડેટા ટાઈપ. મતલબ કે એરે એક એવો ડેટાનો સમૂહ છે કે જેના બધા જ એલિમેન્ટની ડેટા ટાઈપ સેમ હશે, રાઈટ? અને એ કાયદર ઇન્ટીજર હોઈ શકે, સ્ટ્રિંગ હોઈ શકે, અથવા કોઈ પણ પ્રિમિટિવ ડેટા ટાઈપ હોઈ શકે છે. એરે ક્રિએટ કેવી રીતે કરવો જાવામાં? તો ટાઈપ ડેટા ટાઈપ, વેરિયેબલનું નામ, પછી એરેનો સિમ્બોલ ઇઝ ઇક્વલ ટુ ન્યૂ જે છે કીવર્ડ છે, ટાઈપ મતલબ ડેટા ટાઈપ, અને સાઇઝ પણ મેન્ડેટરી છે. જેમ કે અહીંયા એ નામનો મારે a of 5 મતલબ એ નામનો ઇન્ટીજરનો એરે ક્રિએટ કરવો છે અને એની સાઇઝ 5 રાખવી છે તો આ એની સિન્ટેક્સ છે ઇન્ટીજર a, એરેનો સિમ્બોલ ઇઝ ઇક્વલ ટુ ન્યૂ ઇન્ટીજર અને અહીંયા 5, રાઈટ? હવે ઘણી બધી રીતે એરે ક્રિએટ થશે જે આગળ આપણે જોઈશું, પણ આ હતું એક સિમ્પલ એક્ઝામ્પલ. સો આઈ હોપ કે આ જે લેક્ચર છે એની અંદર મેં જે સમજાવવાની કોશિશ કરી એ તમને સારી રીતે સમજાણું હશે, અને જો ના સમજાણું હોય તો તમે મને મારા ઈમેલ આઈડી ઉપર મેસેજ મૂકી શકો છો. થેન્ક યુ.